આપણા ધાનેરા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ, એવી જ રીતે ભાજપના આગેવાન શ્રી વસંતભાઈ પુરોહિત સાહેબ, જગદીશભાઈ સાહેબ, મંચ પર બિરાજમાન અન્ય મહાનુભાવો, અધિકારીઓ, સર્વે આપણે ગ્રામજનો અહીંયા આ સભામાં પધાર્યા છે. તો આ સભાનો મુખ્ય હેતુ છે કે આપણે કેવી રીતે આપણી ખેતીને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જઈએ. તો એના માટે આપણે સર્વે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એનું જે પ્રાકૃતિક ખાતર બનાવવાનું છે એના માટે આપણે દેશી ગાય આપણા ઘરે હોવી ખૂબ જ જરૂરી છે. પશુપાલન ખાતાની નવી યોજનાઓમાં આપણી જે દેશી ગાયની ઓલાદો છે એનું સંવર્ધન અને એનું જતન કરવા માટે ખૂબ જ પ્રયત્નશીલ છે અને એની અલગ અલગ યોજનાઓ બનાવી છે. તો આપણા ઘરે આપણી દેશી ગાય આપણે એને સાચવીએ અને એનું જતન કરીએ એ ખૂબ જ જરૂરી છે. વર્ષો પહેલા આપણા ઘરે આપણા ગુજરાત રાજ્યમાં ગીર ગાયની ઓલાદ આપણા રાજવીઓના ત્યાં હતી અને બ્રાઝિલ દેશ એ ગાયો આજથી 40 વર્ષ પહેલા ભાવનગરના મહારાજા પાસેથી એ ગીર ગાયો લઈ ગયેલા એમના દેશમાં અને આજે એમના દેશમાં એ ગીર ગાયો 30 લિટર જેટલું પ્રતિ દિવસ દૂધ આપે છે. તો આપણે પણ આપણે જે આપણી દેશી ગાયને તરછોડી છે એને આપણે હવે આપણા પશુધનમાં સામેલ કરી અને આપણા ઘરે દેશી ગાયની સંખ્યા વધારીએ. તો આ દેશી ગાય થકી તમે એને જે ખોરાક આપશો, જો એ રાસાયણિક ખાતરમાંથી બનેલો હશે તો એ એના દૂધમાં પણ આવશે જ. કારણ કે એક વસ્તુ છે કે આપણે ગાયને જે પણ ખોરાક આપીશું એ એના દૂધમાં સીધો આવવાનો જ છે. તો આપણે રાસાયણિક ખાતરોવાળું જો આપેલું હશે તો એ રાસાયણિક ખાતર આપણા ગાયના દૂધમાં પણ એના તત્વો આવશે જ. તો જો પ્રાકૃતિક ખેતી થકી આપણે રાસાયણિક ખાતરો વગર જો જે ઘાસચારો ઉગાડેલો હશે અને એ ખવડાવવામાં આવશે તો એના તત્વો દૂધમાં આવશે નહીં અને રાસાયણિક ખાતરોથી જે કેન્સરના અન્ય જે જીવલેણ રોગો થાય છે એનાથી આપણે આપણી પેઢીને બચાવી શકીશું. આપ કદાચ નહીં જાણતા હો પણ આપણા ભારત દેશમાં પંજાબ રાજ્ય જે ખેતીમાં ખૂબ જ અગ્રેસર છે ત્યાં હાલ ત્યાંથી બિકાનેર ત્યાં એના પંજાબના ભટિંડા શહેરથી બિકાનેર સુધી કેન્સરની એક ટ્રેન ચલાવવી પડે છે એવી પરિસ્થિતિ છે. કારણ કે રાસાયણિક ખાતરોનો વધુ પડતો ત્યાં ઉપયોગ થયો હોય કેન્સરના દર્દીઓની સંખ્યામાં ત્યાં ખૂબ જ વધારો થયેલ છે. તો આપણે આપણી દેશી ગાયનું જતન કરીએ. વધુમાં આપણી દેશી ગાયના જે દૂધ છે એમાં કેસિન નામનું પ્રોટીન હોતું નથી, તેના કારણે અત્યારે આપણે જોઈએ છે કે હૃદય સંબંધી જે બીમારીઓ થાય છે, હાર્ટનું બ્લડ પ્રેશર વધી જવું, એટેક આવવા, આ બધી સમસ્યાઓ જો આપણે દેશી ગાય આપણા ઘરે રાખતા હોઈશું અને એનું દૂધ પીતા હોઈશું તો આપણને આ હૃદય સંબંધી સમસ્યાઓ પણ થશે નહીં. તો આપણે આપણી દેશી ગાયનો જતન કરીએ અને એનું સારું સંવર્ધન કરીએ અને એની સંખ્યા આપણા પશુધનમાં વધારીએ એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે. આભાર.